બધી હતી એમાં તો ડબલ પૈસા બનાવ્યા. એક તો ડબલ પૈસા બનાવ્યા પ્લસ તો એક તો રેટ્સ કાઉન્સિલ રેટ્સને ભરવાનો. સેકન્ડ 10,000 પાઉન્ડ એવા 3 થી 4 વખત એની આપ્યા બધાની ટોટલી. ઓકે, ટોટલી શોપોવાળાને મોટી ઉંમરના તો એમ્બ્યુલન્સની અંદર જ ઓફ થઈ ગયા ને ઘણા માણસો તો ઘરે ઓફ થઈ ગયા. આપણા ઘણા મેરના પણ કેટલા બધા માણસો ઓફ થઈ ગયા અહીંયા, રાઈટ, ઘરમાં ને ઘરમાં. એટલે પછી તો બીજેથી ખબર પડે કે ત્રીજેથી ખબર પડે, કારણ કે કોઈ જે તો હગે નહીં ક્યાંય, રાઈટ. સમાચાર તમે ફોનથી કાઢો, બાકી તો બીજું કંઈ નહીં. સીતારામ કોઈ ના ને અહીંયા અમે હાલવા જઈએ ને તો આ બાજુથી હાલતા હોય તો સામે મને દેખે તો ભાગે હો, અને ભાગે ને ઓલી બાજુ વયા જાય એટલે મને સ્માઇલ કરે. બાકી સામું આવતું હોય ને એટલે જાણે કે ને બાપ માર્યો એમાં વેર એવું જોવે આમ નજરથી, કારણ કે માણસને કોઈ માણસ ગમતું નહોતું. તો એ બધાને આપ્યું. અને પ્લસ લગભગ એમ માનો ને કે 50,000 પાઉન્ડ સુધી એક માણસને, એટલે એક શોપવાળો હોય કે કોઈ બિઝનેસવાળા હોય, એ છે ને બેંકમાંથી લોન લઈ શકે. બેંકમાંથી લોન લેવાની, બેંકવાળા લોન આપે એને. કોઈ કાગળિયાની કોઈ જરૂર નથી. ખાલી તમારે બેંકમાં તમારું એકાઉન્ટ, બિઝનેસ એકાઉન્ટ તમારું હોવું જોઈએ અને અમુક ટ્રાન્ઝેક્શન હોવું જોઈએ, રાઈટ. તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો મિત્રો, આજે મારે વાત એ કરવી છે કે હમણાં યુકે ઇન્ક્વાયરી કમિશન કોવિડનું બેહાડ્યું હતું અને એની હમણાં છે ને રિપોર્ટ આવી ગયો છે કોવિડનો, કે કોવિડમાં આ યુકેમાં શું કર્યું અને કેવું થયું હતું. તો એના વિશે મારે આજે તમને વાત કરવી, ઘણા બધા ખુલાસા કરવા છે કે અમારે કેવો પ્રોબ્લેમ આવ્યો હતો ત્યાં એમ કેર હોમમાં. કારણ કે કેર હોમ હતું ને ત્યારે આપણે, અને કેર હોમમાં કેટલી બધી મુસીબત હતી અને કેવા પ્રોબ્લેમ માણસો ઉપર આવ્યા હતા એની તમે વાત જવા દો. પણ આ જે રિપોર્ટ આવ્યો છે એ રિપોર્ટમાં બહુ એક ખુલાસો છે જોરદાર. Around 23,000 lives could have been saved in England alone in the first wave of the pandemic if the UK government had acted faster at the start of it. That is the conclusion in a new report from the COVID inquiry. The inquiry's chair, Baroness Hallett, says the then Prime Minister Boris Johnson was presiding over a chaotic and toxic culture in Downing Street. Despite clear warning signs as COVID started to spread around the world, the response from all four UK governments was simply too little, too late, she says. કે 23,000 માણસોના ડેથ કે અટકાવી હગત જો પ્રોપર પગલાં ગવર્મેન્ટે ભર્યા હોત તો. એમાંય ગવર્મેન્ટ એટલે બોરિસ જોન્સનની સરકાર હતી ત્યારે, કન્ઝર્વેટિવ સરકાર, અને એનીએ છે ને એ પ્રોપર જે રીતે કરવું જોઈએ એ રીતે ન કર્યું. એને લીધે 23,000 માણસોને જાન ગુમાવવાનો વારો આવ્યો, રાઈટ. નહીંતર આટલા બચી જાત એમ. કારણ કે અમારે કેરોમમાં તો લગભગ એ માનો ને કે ખાલી થઈ ગયા હતા કેરોમ ઘણાય તો. તો કારણ કે ઓચિતાનું એટલે આમ તો કંઈ બધા ભણકારા વાગતા હતા એવું નહોતું કે કંઈ નહોતું, ખબર નહોતા. પણ આપણા મોદી સાહેબે ટાઈમ બરાબર લઈને સીધે સીધું 24 માર્ચની અંદર 2020માં લોકડાઉન ત્યાં કરી નાખ્યું, રાઈટ. અને આનીએ પછી એનાથી પાછળ કર્યું થોડું કેમ. આનીએ લગભગ 26 માર્ચના કર્યું, 2 દી પછી. પણ કહેવાનો મતલબ કે આ મારે વાત એ કરવાની છે ખાસ તો, કે આપણે જેને કહીએ છીએ કે થર્ડ વર્લ્ડ કન્ટ્રી, અને આપણે કહીએ છીએ કે આ ડેવલપ કન્ટ્રી બધા યુરોપના બધા ડેવલપ કન્ટ્રી આપણે વાત કરીએ ને, કે યુરોપના અમેરિકાની કે તે ડેવલપ કન્ટ્રી એટલે ને એના માણસોને આપણે બહુ માનીએ કે ઓહો તે બહુ ક્લેવર હોય ને, ભણેલા હોય ને, એજ્યુકેટેડ હોય ને, રાઈટ. પણ એજ્યુકેશન બધી જગ્યાએ કામ નથી લાગતું, રાઈટ. અને કંઈ માણસ બધું સાહેબી ભોગવતું હોય ને બધું વેલ ઓર્ગેનાઇઝ એવરીથિંગ હોય, એનો મતલબ એવો નથી કે એ કંઈ આપણાથી કદાચ વધારે ચડિયાતા છે કે એવું કંઈ હોય નહીં. એટલે બધા ઇક્વલ છે ટૂંકમાં. મારો કહેવાનો મતલબ એ છે કે એવું કંઈ વસ્તુ છે નહીં, રાઈટ. આપણે, હું મોદી સાહેબને કંઈ એવું નથી વખાણ કરતો, પણ એની જે પગલાં તેથી ભર્યા, રાઈટ,
એ આટલા આખી દુનિયા વખાણે છે કે આવું જો ન થયું હોત તો ઇન્ડિયાને લગભગ એમ માનો ને કે 30% 40% પબ્લિક કદાચ વહી ગયું હોત એમ. એટલે એને જે કર્યું છે એવું તો આખી દુનિયામાં કોઈ, કારણ કે એવડો મોટો કન્ટ્રી, આટલું પોપ્યુલેશન, રાઈટ, ને એમાંય લોકડાઉન થયું અને એને સંભાળવા એટલે શું તમે વિચાર કરો બિચારા. કેટલા માણસોને એમાં કોઈ સીમા નથી એમ ત્યાં તો. પણ અહીંયા અમારે જે લોકડાઉન થયું એક તો નાનકડું કન્ટ્રી એમ, ખોબા જેવડ્યો, અહીં કહો તો હાલે, ખોબા જેવડ્યો જ ને કામ બીજું. અહીંથી આમ જઈએ તો લગભગ ગુજરાતથી થોડુંક મોટું, રાઈટ, બાકી કંઈ તો કંઈ એવું મોટું નથી કે કંઈ ત્યાં, રાઈટ. તો એની અંદર આટલા 23,000 માણસ જો મરી જતા હોય એટલે એ પણ એ અટકાવી શકત. કારણ કે અમારે અહીંયા છે ને પ્રોબ્લેમ શું હતો, મોટામાં મોટો પ્રોબ્લેમ હોસ્પિટલનો, કે હોસ્પિટલમાં તમારે કોઈ જવાનું નહીં ને, હોસ્પિટલે તમે માંદા હોય, શ્વાસ લઈ શકતા હોય ત્યાં સુધી હોસ્પિટલે નહીં જવાનું. અને જો તમે એમ્બ્યુલન્સને બોલાવો તો એમ્બ્યુલન્સ ત્યાં સુધી ન આવે. જ્યારે તમે હા શ્વાસ ન લઈ શકો ત્યારે આવે, ત્યારે તો આવે તો પૂરું થઈ ગયું હોય. ને વાં હોસ્પિટલમાં એ એમ્બ્યુલન્સ આવે તો એમ્બ્યુલન્સમાં એમાં ત્યાં જ લાઈનો એટલી લાગી હતી અંદર જવા માટે કે હોસ્પિટલના એમ્બ્યુલન્સમાં જ માણસો ઓફ થઈ ગયા. ઘણા એ માણસો એમાં મોટી ઉંમરના તો એમ્બ્યુલન્સની અંદર જ ઓફ થઈ ગયા, ને ઘણા માણસો તો ઘરે ઓફ થઈ ગયા. આપણા ઘણા મેરના પણ કેટલા બધા માણસો ઓફ થઈ ગયા અહીંયા, રાઈટ, ઘરમાં. એટલે પછી તો બીજે દી ખબર પડે કે ત્રીજે દી ખબર પડે, કારણ કે કોઈ જે તો હગે નહીં ક્યાંય, રાઈટ. સમાચાર તમે ફોનથી કાઢો, બાકી તો બીજું કંઈ નહીં. સીતારામ કોઈ ના. ને અહીંયા અમે હાલવા જઈએ ને તો આ બાજુથી હાલતા હોય તો સામે મને દેખે તો ભાગે હો. અને ભાગે ને ઓલી બાજુ વયા જાય એટલે એમાં સ્માઇલ કરે. બાકી સામું આવતું હોય ને એટલે જાણે કે ને બાપ માર્યો એમાં વેર એવું જોવે આમ નજરથી. કારણ કે માણસને કોઈ માણસ ગમતું નહોતું. વિચાર કરો, નહીંતર આ કોવિડે તો ભૂકા બોલાવી દીધા હતા દુનિયામાં, અને કાળો ઘેર વર્તાવી નાખ્યો, અને ઇકોનોમીને હાવ ટોટલી ભાંગે નાખી ચારે બાજુથી, રાઈટ. હજી આ દેશો તો હજી રિકવર નથી થયા અહીંયા ઇકોનોમીને લીધે. એનું કારણ છે કે એની જે પેકેજ પાછા બધા જે આપ્યા હતા ને, પૈસા આપ્યા હતા ને, હવે એ પૈસાની તમને વાત કરું તો પૈસામાં ટોટલી એની છે ને કોઈ જોયા વગરના એને દઈ દીધા પૈસા, કંઈ જોયા વગરના. ને એમાં કેટલા પૈસા આ લોકોએ ગુમાવ્યા એની કોઈ સીમા નથી. કેટલા માણસોએ ફ્રોડ કર્યો છે ને એ પૈસા પાછા આવવાના નથી. કારણ કે જેટલી શોપો હતી, બધી દુકાનો એમ, જે આ બધી જે ગ્રોસરીની શોપો જે ઓફલાઈન એ બધી હતી તો એને બધા એને ચાલુ રાખવાની હતું, એને બંધ નથી. એને કોવિડમાં આ લોકડાઉનમાં ચાલુ રાખવાની હતી એની શોપ, રાઈટ, એને બંધ નથી કરવાની ક્યારેય. તો એ લોકોને એટલે બધાને પછી પબવાળાને તો બંધ કરી દેવાનું, રેસ્ટોરન્ટવાળાને બંધ કરી દેવાનું. એટલે એને તો બરાબર છે કે તમે પૈસા આપ્યા, એ વ્યાજબી કહેવાય, કારણ કે એને તો ટોટલી લોસ જ ને. ત્યારે આ લોકોએ જે બધા કોર્નર શોપ બધી હતી એમાં તો ડબલ પૈસા બનાવ્યા. એક તો ડબલ પૈસા બનાવ્યા, પ્લસ તો એક તો રેટ્સ, કાઉન્સિલ રેટ્સને ભરવાનો. સેકન્ડ, 10,000 પાઉન્ડ એવા 3 થી 4 વખત એની આપ્યા બધાની ટોટલી. ઓકે, ટોટલી શોપોવાળાને. બીજાને તો આને એ તો કહું ને કે એને તો તમે આપો એ વસ્તુ જુદી છે કે જે પબવાળાને રેસ્ટોરન્ટવાળા હતા ને એને તો એનો તો ધંધો ભાંગી જ પડ્યો, હોટલોવાળાનો તો. પણ આ લોકોને તો ઘેર બેઠા ગંગાજી જેવું થઈ ગયું હતું કોવિડમાં. એટલે કોવિડમાં કોઈકને સારું થયું એવું નથી કે બધાને કંઈ ખરાબ જ થયું, રાઈટ. ઘણા બધા કમાઈ ગયા એમાં, ને એમાં ખોટા કમાઈ ગયા. કારણ કે જેટલા બધા અહીંયા બધા છે ને સેલ્ફ એમ્પ્લોયડ બહુ હોય છે. સેલ્ફ એમ્પ્લોયડ એટલે કેવું કે એક વાન રાખ્યું હોય, વ્હાઇટ વાન હોય, એવડું નાનકડું, બહુ મોટું નહીં એમ. અને એમાં છે ને એ પ્લમ્બિંગનું ના કરતા હોય, ઇલેક્ટ્રિશિયન હોય, પ્લમ્બર્સ હોય, રાઈટ. એ બધાને અહીંયા બધા મોસ્ટલી લગભગ સેલ્ફ એમ્પ્લોયડ જેવા જ હોય. હવે એ બિચારા બધા ઘરે બેસી ગયા હતા તો એ બધાને આપ્યું. અને પ્લસ લગભગ એમ માનો ને કે 50,000 પાઉન્ડ સુધી એક માણસને, એટલે એક શોપવાળો હોય કે કોઈ બિઝનેસવાળા હોય, એ છે ને બેંકમાંથી લોન લઈ શકે. બેંકમાંથી લોન લેવાની, બેંકવાળા લોન આપે એને. કોઈ કાગળિયાની કોઈ જરૂર નથી. ખાલી તમારે બેંકમાં તમારું એકાઉન્ટ, બિઝનેસ એકાઉન્ટ તમારું હોવું જોઈએ અને અમુક ટ્રાન્ઝેક્શન હોવું જોઈએ, રાઈટ. તો તમને 50,000 પાઉન્ડ સુધી લોન આપતા હતા. અને એ લોન
અંડર ગવર્મેન્ટ ગેરંટી, એટલે એ માણસ જો ન ભરે એટલે ગવર્મેન્ટ ભરી દે પછી એને બેંકને, સમજી ગયા. અને 1 વર્ષ સુધી એનું કોઈ વ્યાજ નહોતું, નો ઇન્ટરેસ્ટ વોટ્સો એવર. 1 વર્ષ સુધી કંઈ ભરવાનું જ નહીં પહેલાં વર્ષથી તો. ને 5 વર્ષના હપ્તા એટલે ટોટલી એ પછી 5 વર્ષના હપ્તા ચાલુ થાય એટલે હપ્તા તમારે ભરવાના જે આવે એ. તો એમાં કેટલા માણસોએ ફ્રોડ કરે અને એ પૈસા લઈ લીધા ને પછી કંપનીઓ કરી દીધી બંધ અને હાથ ઊંચા કરી દીધા અને એ બધા પૈસા ગવર્મેન્ટના ગા. હવે આ વસ્તુ બધી તમને ખબર નહીં હોય આ વસ્તુના એમ, ને કોઈ કીધું નહીં હોય તમને, કારણ કે ક્યાંથી કીએ આવે આવી વસ્તુ થોડી કોઈ કીએ કંઈ, રાઈટ, કે આવી કહેવાની હોય, રાઈટ. પણ મેં આપણે ભરી દીધા હો, કે આપણે લીધા હતા પૈસા લોન લીધી હતી, લોન 1/2 લીધી હતી આપણે 50-50 હજારની, પણ ભરી દીધા પૈસા એમ. એટલે લોન એટલા માટે લીધી હતી, કારણ એ હતું કે આ કોવિડમાં કંઈ ખબર નહોતા પડતા કે ક્યારે શું થઈ જાય. ને જ્યારે થયું આ કોવિડ આવ્યું અને લોકડાઉન કર્યું એટલે એ લોકોએ અમને છે ને કહી દીધું કે તમારે છે ને આ આટલા કાયદા એટલે આવું તો બધું પ્રોવાઈડ કરવાનું તમારે, એને બધા સ્પેશિયલ જે ગ્લોવ્સ ને આ તે માસ્ક ને આ બધા, રાઈટ, એ તમારે પ્રોવાઈડ કરવાના. પણ પ્રોવાઈડ ક્યાંથી કરીએ અમે? લેન્ડલોર્ડ પ્રોવાઈડ કરે ક્યાંથી કે હોમ ઓનરવાળા? કારણ કે ક્યાંય મળતા જ નહોતા કોઈ જગ્યાએ. ક્યાંય મળ્યા તો અહીંયા કોઈ વસ્તુ નથી મળતી ક્યાંય. ટોયલેટ રોલ સારું થઈને બાંધતા હતા માણસો, એમાં ફાઈટું કરતા હતા ઓલામાં હતા કે ટોયલેટ રોલ થેરી છે તો થેરી એટલે કંઈ સેલ્ફ ઉપર કંઈ માલ જ નહીં મળે ક્યાંય, ડબલા. પછી તો એ લોકોએ લિમિટેડ બધા કર્યા હતા, બધાને લિમિટ એમ કે એટલા જ તમને એક લેવાના એક માણસ એમ, બધા લઈ ન શકે. તો અમારે ફૂડ માટે ફાંફા મારતા હતા અમે તો બધી જગ્યાએ ડબલા લેવા સારું. કારણ કે અમારું પાછું એવું કંઈ અમને કંઈ સ્પેશિયલ એવું નહોતા આપતા કે હાલો ભાઈ તમે તમારો બિઝનેસ છે તે તમે લઈ જાઓ. અમારે એ લાઈનમાં જ ઊભાનો એ રીતે. એટલે બહુ ત્રાસ હતો ત્યારે એમ. ને એ પછી અમારે છે ને પછી કે તમે કે જે કરવું હોય તમે કરી લેજો. એટલે મેનેજરે મને વાત કરી, મેનેજરે મિટિંગ કરીને અમે કીધું ભાઈ વાત કરી કે ભાઈ આમાં શું કરીશું આપણે. એટલે મેં કીધું ભાઈ આપણે છે ને જ્યાં સુધી હાલે ત્યાં સુધી આપણે કંઈ વાંધો નથી, પણ કે બીજો સ્ટાફ તો મળે નહીં. હવે આપણો સ્ટાફ માનો કે કોવિડમાં જેને થયું કોઈ સ્ટાફને એટલે એને ઘરે રહી જાવ, ઘરે આવવાનું નહીં કામે, બરાબર. હવે કામે ના આવે તો કોઈક માણસ બીજું તો જોઈએ ને. હવે બીજું કોઈ પાછું હાલે નહીં, લોકલ માણસ તો કોઈ હાલે નહીં આપણું એમ. કારણ કે એમાં જે એને NVQ કરેલું હોય લેવલ 2 કેર વર્કર તરીકે તમે કામ કર્યું હોય ને તમે તો જ તમે આ, અથવા તો એને તમે જે કરેલું હોય આ જે NVQ લેવલ 2 એને જ રાખી શકીએ, બીજાને રાખી ન શકીએ, એવો કાયદો પાછો. એટલે કોઈ બીજા આપણા ઘરના નહીં ન રાખી શકીએ ત્યાં. એટલે ને માણસો તો મળતા નહોતા ક્યાંય, એજન્સીમાંથી ક્યાંય ન મળે, કોઈ જગ્યાએથી માણસો ન મળે તમને. એટલે ત્યારે કે હવે શું કરીએ આપણે કે, રાઈટ. ને અમારે લગભગ સ્ટાફ અડધાથી ઉપર તો બધા ઘરે બેસી ગયા હતા બધા. ને જેણે અમુકને કામ નહોતા કરવા એ સામેથી કહેતા હતા કે અમને કોવિડ છે, રાઈટ, આમે નહોતા કરવા. એટલે એ લોકોને કોઈને આપણે કહી તો શકીએ નહીં. તો કે શું કરીએ હવે કે આપણે કે. એટલે મેં કીધું આપણે જ્યાં સુધી ચાલે ને ત્યાં સુધી હલાવીએ, ને જો આમાં કંઈ પણ થાય તો પછી આપણે છે ને જો એનો આ ચાવી છે ને આપણી જે ચાવી છે ને એ સીધી દે દેવાની ઓલા કાઉન્સિલવાળાને, સોશિયલ વર્કરને એને કહી દેવાનું ભાઈ CIW ને જે અહીંયા CIW છે એના ઉપર. કારણ કે એ લોકો બધું અમારો જે આખું ઓથોરિટી જે છે, રાઈટ, એક બોડી સુપરવિઝન ને બધું એ લોકો કરે અમારું. તો CIW ને આપણે દઈ દેવાનું અને કહી દેવાનું કે ભાઈ અમારાથી આ હાલે એમ નથી, તમારે હલાવવું હોય તો હલાવો ને ન હલાવવું હોય તો બંધ કરી દો ને પૂરું, ઘરે બેસી જવાનું. કારણ કે બીજો કોઈ છૂટકો જ નહોતો. એમાં તમે આપણું શાણ પણ કંઈ કામ જ ના આવે કોઈ વસ્તુમાં આમાં કોવિડમાં. એટલે આવું છે ભંડારાને કે તો આવો દિવસ કોઈને ન દેખાડે. ભગવાનની પ્રાર્થના કરીએ કે આવું કોઈ દિવસ પાછું ન આવે. તો આવજો, બાય બાય. ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ. જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.